શું સમાજ સુધર્યો છે યાર. માણાની બુદ્ધિ શું છે કે નક્કી જ નહીં. સ્ટેજ ઉપર આવા કલાકારો બેઠા હોય, બરોબર, પદ્મશ્રી જેવા બેઠા હોય, કમો આવે તો બધા એને સમજો. હવે તમે જાઓ ક્યાં? તમે ક્યાં સ્તરે વયો ગયો માણા? હે, જોવો તો ખરા. લગન પેલા જે ફોન, ઓલી બિચારી ઘડીક બોલે નહીં તો બોલ તો ખરી યાર, કાંઈક તો બોલ યાર, મારા બાસ મારે હું બોલ તો ખરી યાર. ઈનો ઈ લગન પછી 20 વર્ષ શું કે મૂંગી રે. આ ક્યાં વયું ગયું ઘડીકમાં? અને હવે તો આ મોબાઈલ છે ને, આ દીકરી દીકરાઓ, મારા બાપ, આ વેમનું બહુ મોટું ઓહડ છે. કયક પરિવારના હજી સંબંધ થયા 2 મહિના થાય ત્યાં મોબાઈલે સંબંધ તોડાવી નાખ્યા છે.